અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખીજડીયા જંકશન. આમ અમારું હેલો, આ કેડીનું નામ શું? અમારે એક વ્યુઅર છે પાર્થ અચરજી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા બ્લોગમાં. આઈ હોપ તમે બધા મજામાં હશો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખીજડીયા જંકશન. આમ અમારું જૂનું મૂળ ગામ છે 100-150 વર્ષ પહેલાનું, તો થોડીક લાગણી તો હોય જ. તો આપણે અહીં ઊભા રહી ગયા. ટ્રેન ને બધું આવી જમાવટ વાળું છે વાતાવરણ, પવન ચક્કા છે ચારેય બાજુ. અને આપણે જઈ છીએ અત્યારે હરસુરપુર દેવળિયાની સીમમાં નરેશભાઈ ભરવાડ કે જેની એક હોડી, એનો આપણે વિડીયો બનાવીએ છીએ. અને આપણે આમ તો ગાય જોવાની છે, કારણ કે આપણે 2-3 ગાય લેવાની ઈચ્છા છે. તો ગાય પણ જોવાઈ જાય અને ઘોડીનો વિડીયો પણ મસ્ત બની જાય. ઘોડી મેં ફોટામાં ને એમાં જોયેલી છે, ખૂબ સરસ છે. તો આપણને એવું થયું કે ચાલો નરેશભાઈની ઘોડીનો વિડીયો લઈ લઈએ અને ગાય પણ જોવાઈ જાય. તો ચાલો આપણે ડાયરેક્ટ મળીએ નરેશભાઈની વાડીએ. ખૂબ મજા આવવાની છે, છેલ્લે સુધી જોતા જ રહેજો. કાંઈક ને કાંઈક નવીન નવીન આપણી ચેનલમાં આવે એ તો તમને ખ્યાલ જ છે ને. અમારા કાઠિયાવાડ ની મોજ. ઘોડા ની વાત આવે ને એટલે કોઈને કેવું ન પડે કે આવજો, એમ આવી જ જાય એવા બધા અશ્વપ્રેમી. આમ જોવો, આમ આ ભાઈ જોવો, આને ઘોડા નો ભારે શોખ છે. 4-5 વર હશે પણ ઘોડાનો શોખ ગજબ છે. અને આ બીજા બધા અશ્વપ્રેમી બેઠા છે, આપણે ધીમે ધીમે બધા એની ઓળખાણો કરશું. તો વ્લોગમાં છેલ્લે સુધી કંઈક ને કંઈક જોતા રહેજો, કારણ કે આમાં ક્યાંથી કઈ ઓળખાણ નીકળે કઈ નક્કી. બરાબર ને ડાયરો? હા, ક્યાં ક્યાં ઓળખાણું નીકળે કઈક બોલો તો કઈક આપણા સબસ્ક્રાઈબરોને ખબર પડે. આ એક ભાઈ આવ્યા અમારી ભેગા જાનમાં, ક્યાં માંડવે. હેલો, આ કેડીનું નામ શું છે? બે ઘોડી ને સામાન બમાન ચડી ગયો છે અને ખેતર ની અંદર ધડબડાટી ચાલુ થઈ ગઈ છે. આપણે તો તમને ખબર છે ને, ઘોડા ની ધડબડાટી હોય ને ત્યાં આપણે હોય જ.
નરેશભાઈ ભરવાડિયા એ હરસુરપુર દેવળિયાના છે અને આપણા સબસ્ક્રાઈબર છે, આપણા વ્યુઅર છે. તો ઘણા દિવસથી કહેતા હતા કે આવો આવો ક્યારેક અમારી વાડીએ. તો આજે આપણે રવિવારની મોજ કરવા હરસુરપુર દેવળિયાની સીમમાં આવી ગયા છીએ. ને ઘોડીઓ જોવો તો ખરા કેમ કુદાવી, ધડ બડાટી. ઓલો એક વીર નવગણ નાનકડો એવો 5-7 વર્ષનો છોકરો, એ પણ ભારે શોખીન જબરો. બહુ મજા આવી ગઈ, બહુ. હાલો ભાઈ, આ કેડી કેમ ઉભી રહી ગઈ છે? હાલો હાલો, બેહો જન, બેહવાનું હોય. આ ચીપીઓ કોક ને બે હારે કૂદશે એવું છે. આ બાજુ લાવો, હાલો બે ને એમ તું કે તકડો જી
અમારે એક વ્યુઅર હે પાર્થ અચરજી, વો ફૂડ મેં ઇન્ટરેસ્ટેડ હે, કાઠિયાવાડી જો હે ઉસમે, ઓર ઉસકે લીએ મુજે હિન્દી મેં બાત કરની પડેગી ક્યોંકી વો અસમ ગુવાહાટી મેં રહેતે હૈ. તો પાર્થ અચરજી અભી દેખીએ, એ સબ મેનુ હે અમારા લંચ કા, રોટી હે, ટમાટર કી સબ્જી હે, યે ફ્રાઈમ્સ આપ ક્યા બોલતે હો મુજે માલૂમ નહીં હૈ, યે આમ કા અચાર હે જો કચ્ચી આમ હોતી હૈ ના ઉસકા બનાયે, ઓર હમારા સ્પેશિયલ લાલ મિર્ચ વો તો આપકો માલૂમ હૈ, ઓર યે હૈ પુલાવ જો હમારી કાઠિયાવાડી સ્ટાઇલ મેં બનાયે, ઓર યે બટર મિલ્ક. તો યે સબ હમારા લંચ કા મેનુ હૈ, આઈએ કભી કાઠિયાવાડ મેં લંચ કે લીએ. હા તાજા કેસા હૈ? ચાલો હોમમેડ કેક ખાવા માટે. તમને તો ખ્યાલ જ છે કે આપણે કોઈ પણ વસ્તુ ખાવાનું મન થાય તો ઘરે જ બની જાય છે, બહાર જવાની જરૂર ન પડે. છે ને એક નંબર, આપણે 10K થાય ને એટલે કાંઈક ગોઠવી આવો બધાય.